હેલો ફૂડીઝ, ધૈર્યાસ ક્રિએશન ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું ધૈર્યા. તો આજે હું તમારી સાથે રજવાડી કચેરીની રેસીપી શેર કરવા જઈ રહી છું. તો એના માટે કઢાઈમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલું વિઘાર્યા વગરનું ઘી લઈ લીધું છે. હવે ઘી અહીં ગરમ થઈ ચૂક્યું છે ને, તો એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલા મગજતરીના બી નાખીશું અને એને સાંતળી લેશું. તો મગજતરીના બી ફટાફટ પોપઅપ થવા માંડે છે. તો આપણે તમે જોઈ શકો છો, જેવા પોપઅપ થવા માંડે ને એટલે ઉછળીને બહાર આવે છે. તો ગેસની ફ્લેમને સ્લો કરી દેશું અને એના ઉપર એક પ્લેટ ઢાંકી દેશું, જેથી બીજ બહારે પડે નહીં. અને ગેસની ફ્લેમને સ્લો જ રાખવાની છે. 30 સેકન્ડની અંદર અથવા તો પોપઅપ થવાના બંધ થઈ જાય એ ભેગા આપણે મગજતરીના બીને કાઢી લેશું. તો અહીં મગજતરીના બી આપણે કાઢી લીધા છે. તો આ મગજતરીના બી વધારે સતળાઈ ન જાય વાતનું ખાસ ધ્યાન રાખજો, નહીં તો એ કડવા ટેસ્ટ કરશે. હવે સેમ કઢાઈની અંદર મેં 15 નંગ કાજુના અને 15 નંગ બદામના ઝીણા ઝીણા ટુકડા કરી નાખ્યા હતા, એ નાખીશું. તો આને પણ આપણે હલકા એવા રોસ્ટ કરી લેશું, સાતળી લેશું. આમ કરવાથી આનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો તમે જોઈ શકો છો લાઇટ બ્રાઉન કલર આવી ચૂક્યો છે. તો આને આપણે કાઢી લેશું. કાજુ બદામ કાઢી લીધા બાદ આ જ કઢાઈમાં મેં 2 ટેબલ સ્પૂન જેટલી ખસખસ નાખી હતી, એને પણ મેં સાંતળી લીધી હતી. તો વધારે ઘીનો ઉપયોગ નથી કરવાનો. તો બધા ડ્રાયફ્રૂટ આવી રીતે સાંતળી લીધા હતા. તો એક ક્લિપ રેકોર્ડ નથી થઈ, એ બદલ ક્ષમા માગું છું. હવે અહીં મિક્સર જારનું જે વચ્ચેનું જાર આવે જેમાં મસાલા પીસીએ છીએ એ લઈ લીધું છે, જેની અંદર 5 કિલો એટલે કે 250 ગ્રામ જેટલા આપણે તલ લીધા છે. તો કચેરીઓ બનાવતી વખતે કાચા તલનો જ ઉપયોગ થાય છે ટ્રેડિશનલ રીતે. હવે આની અંદર 1/4 કપ જેટલું આપણે ટોપરાનું ખમણ નાખી દીધું છે. તો અહીં જાડું કે ઝીણું કોઈ પણ ખમણ તમે લઈ શકો છો, પણ એક વાતનું ધ્યાન રહે કે ટોપરાનું ખમણ બહુ જૂનું ન હોય, એમાંથી વાસ ના આવતી હોય, નહીંતર કચેરિયાનો ટેસ્ટ બગડી શકે છે. એટલે તાજા જ ટોપરાના ખમણનો ઉપયોગ કરવો. તો આ સૂકા કોપરાનું ખમણ છે. હવે આની અંદર ફ્લેવર વધારવા માટે આપણે 2 ટેબલ સ્પૂન જેટલી સૂંઠ પાવડર એડ કરીશું અને ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલા ગંઠોડાનો પાવડર નાખીશું. તો જેને પીપરી મૂળના ગંઠોડા પણ કહેવાય છે. સૂંઠ અને ગંઠોડાનો આમ તો ફ્લેવર એક જેવો જ હોય છે, પણ આ નાખવાથી એનામાં સુગંધ ખૂબ જ સરસ આવે છે, વધારે સ્વાદિષ્ટ લાગે છે, એટલે જરૂરથી એડ કરવું. ત્યારબાદ આને આપણે પલ્સ મોડ ઉપર આવી રીતે ઓન ઓફ કરીને આપણે પીસવાનું છે. જો તમારામાં પલ્સ મોડ ન હોય તો તમારે ચાલુ બંધ કરીને પીસી લેવાનું. કારણ કે કચેરીયું જ્યારે ટ્રેડિશનલ રીતે બને છે ત્યારે ઘાણીમાં બનતું હોય છે. તો ઘાણીમાં તલ પીસાય છે અને જ્યારે ઘરે આપણે મિક્સરમાં બનાવીએ છીએ ત્યારે તલ છે એ વટાય છે, એટલે એનામાંથી તેલ છૂટું નથી પડતું હોતું. તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો. ઓન ઓફ કરીને પીસશું ને તો જે તલનો પાવડર છે કોરો તૈયાર થશે અને સારી રીતે બધું પીસાઈ જશે. તો હવે આવી રીતે મેં અહીં આ તલને પીસી લીધા છે. તો અહીં તમે જોઈ શકો છો એકદમ કોરો પાવડર આપણો તૈયાર થઈને આવ્યો છે. હવે અડધું આપણે મિક્સર જારમાં જ રાખી દઈશું અને અડધું આપણે આ મોટા વાસણમાં કાઢી લેશું. અડધાનો ઉપયોગ હું તમને પાછળથી બતાવીશ કે આપણે કઈ રીતે કરશું. તો હવે આની અંદર આપણે જે સાંતળીને રાખ્યા હતા કાજુ બદામ મગજતરીના બી અને ખસખસ એ નાખી દઈશું. આ એડ કરવાથી આનામાં ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. સાથે સાથે નાના બાળકો પણ આરામથી ખાઈ શકશે એવો આ સ્વાદિષ્ટ તૈયાર થઈને આવે છે. હવે જે આપણે અડધું મિશ્રણ રાખ્યું હતું તલનું, એને આપણે મિક્સર જારમાં જ રાખીશું. એની અંદર આપણે 5 કિલો જેટલો આપણે તલ લીધું હતું, તેની સામે 5 કિલો જેટલો આપણે ગોળ નાખીશું. જો કપની મદદથી જોઈએ ને તો 1.5 કપ જેટલું તલ થાય છે, તો 1.5 કપ જેટલો આપણે ગોળ નાખ્યો છે. તો અહીં જે ગોળ વાપરો ને એકદમ નરમ હોય એવો ગોળની પસંદગી કરવી, જેથી આરામથી પીસાઈ જાય. તો તમે જોઈ શકો છો સરસ મજાનું પીસાઈ ચૂક્યું છે. અહીં ગળાશનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. જો બધું એક ભેગું તમે પીસો ને તો ગોળના ગાંઠા રહી જાય છે અને બરોબર પીસાતું નથી. જે ગોળ છે એ એકરસ થતું નથી તલની અંદર. એટલે આ વાત માટે તમારે આ ટીપ જરૂરથી ફોલો કરવી, જેના કારણે તમને બેસ્ટ રિઝલ્ટ મળશે. હવે જે અડધું મિક્સર હતું એની અંદર આ ગોળવાળું મિશ્રણ નાખી દઈશું અને હાથોની મદદથી ચોળીને મિક્સ કરશું. હાથની ગરમીના કારણે જે ગોળ બાકી રહી ગયો હશે ને એ પીગળીને સારી રીતે ભળી જાય છે, કારણ કે તલમાં પણ તેલનું પ્રમાણ હોય છે. તલ ગોળ બધું ગરમ વસ્તુ છે, હાથની ગરમી લાગતા એ સારી રીતે મિક્સ થઈ જાય છે. હવે જ્યારે ઘાણીમાં તલ પીસાય છે ત્યારે એનું તેલ છૂટું પડતું હોય છે, તો મિક્સરમાં આ બનતું નથી. એટલે આપણે આ સમયે 3 ટેબલ સ્પૂન જેટલું તલનું તેલ નાખ્યું છે. તો જે સારી ક્વોલિટીનું તલનું તેલ આવતું હોય એનો ઉપયોગ કરો. હવે હાથોની મદદથી આવી રીતે ચોળીને બધું મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો ને ક્યાંય પણ ગોળના ગંઢા આપણે દેખાતા નથી. ગોળ સારી રીતે મિક્સ થઈ ગયું છે. અહીં તમે જોઈ શકો છો ને કે આ મિશ્રણ હજી થોડું ડ્રાય લાગે છે. આવી રીતે વાળતા એ બંધાતું નથી. તો આપણે હજી આની અંદર તલનું તેલ ઉમેરીશું. તો હું ફરી પાછું 3 ટીસ્પૂન જેટલું તલનું તેલ ઉમેરી રહી છું. ટ્રેડિશનલ રીતે જે કચેરીયું બને છે એ
ઘાણીમાં પીસાય છે અને તેલ છૂટું પડે છે તો એનામાંથી તલનું તેલ જ નીકળે છે. તો આનામાં આપણે તલના તેલનો જ ઉપયોગ કરવાનો છે, તો જ આપણે એ ટેસ્ટ મળશે. ઘી કે બીજું કોઈ તેલ ઉમેરવાથી એ ટેસ્ટ નથી મળતો, તે વાતનું ખાસ ધ્યાન રાખજો. આમ ઓલિવ ઓઇલ અને ટોપરાનું તેલ ઘણા લોકો ઉમેરતા હોય છે, ઘણા લોકો ઘી પણ ઉમેરતા હોય છે, પણ જે અસલ ટેસ્ટ છે એ તલના તેલથી જ આવે છે. તો હવે તમે જોઈ શકો છો આવી રીતે મુઠ્ઠી વાળતા એ બંધાઈ રહ્યું છે, એટલે કે આપણું તેલનું પ્રમાણ પરફેક્ટ પડ્યું છે. હવે આને આપણે સર્વ કરશું. તો જે બજારમાં મળે છે કચેરીઓ, એના ઉપર ગાર્નિશિંગ કરવામાં આવતું હોય છે કાજુ બદામથી. તો અત્યારે આપણે પિસ્તાથી અને ટોપરાની કતરણથી એને ગાર્નિશ કરશું. તો ટોપરાનું ખમણ લઈ લીધું છે મેં ગાર્નિશિંગ માટે, ને પિસ્તાની કતરણ લઈ લીધી છે. તો એક બાઉલની અંદર પહેલાં આપણે નીચે પિસ્તાની કતરણ નાખીશું, ત્યારબાદ ટોપરાનું ખમણ નાખીશું, અને હવે ફરી પાછું આપણે આની અંદર થોડીક પિસ્તાની કતરણ નાખીશું. અને હવે જે કચેરીઓ આપણે તૈયાર કરીને રાખ્યું છે આવી રીતે એને દબાવીને સેટ કરી લઈશું, એટલે આપણે એક બાઉલનો શેપ મળી જશે. તો આવી રીતે હાથોથી દબાવતા એ આરામથી સેટ થઈ જાય છે અને એને ડીમોલ્ડ કરવામાં પણ વાંધો નથી આવતો. તો મેં એ મોટા બાઉલનો જ ઉપયોગ કર્યો છે અને બધી બાજુથી ઇવન વજન આપીને આપણે એને સેટ કરી લઈશું. આ એક વિસરાતી જતી વાનગી છે જે બહુ ઓછા લોકો ખાતા હોય છે. આપણા જે વડીલો હતા એ લોકો આ કચેરીયું દર શિયાળે ખાતા, અને આખા વર્ષ માટે શરીરને ગરમી પ્રદાન કરતું આ ખોરાક છે, અને આ જરૂરથી ખાવું જોઈએ. આનાથી હાડકાં મજબૂત થાય છે. બાળકોને પણ ખવડાવવું જોઈએ, અને આપણે પોતાને લેડીઝોને પણ આ જરૂરથી ખાવું જોઈએ, કારણ કે પરિવારના સેહતનું ધ્યાન રાખવા પાછળ લેડીઝો પોતાનું ધ્યાન નથી રાખતી. તો રોજ જો 1 ચમચી જેટલું આ કચેરીયું ખાઈ લેશું ને તો તમને કમરનો દુખાવો કે એ બધી તકલીફો તમને નહીં આવે, અને આખા શિયાળામાં માંદગી તમારાથી દૂર રહેશે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં પેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારી આવનારી વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.